નમસ્કાર, બજાર એટ 1 માં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. આગળ સમાચારમાં નજર કરીશું, પણ પહેલાં નજર કરીશું અત્યારની મેજર હેડલાઇન્સ પર. જુલાઈ સિરીઝની મંથલી એક્સપાયરીના દિવસે બજારમાં દબાણ. નિફ્ટીમાં ઘટાડા સાથે 19,750ની નીચે કારોબાર. નિફ્ટી બેંકમાં આવ્યો 300 પોઈન્ટનો ઘટાડો, પરંતુ મિડ કેપમાં સારી તેજી સાથેનું એક્શન. ફાર્મા શેર્સની હેલ્થ આજે ખાસી સુધરી. અનુમાનથી સારા પરિણામ બાદ સપ્લામાં આવ્યો જોરદાર ઉછાળો. 9%ની તેજી સાથે બન્યો વાયદાનો ટોપ ગેઇનર. તો સિન્જનમાં લગભગ 5%ની તેજી. અન્ય ફાર્મા શેર્સમાં સારી ખરીદદારી. એસેટ મેનેજમેન્ટ કારોબારમાં જીઓ ફાઇનાન્શિયલની એન્ટ્રી બ્લેક રોક સાથે કર્યો જોઈન્ટ વેન્ચર. $15 કરોડ બંને કંપનીઓ કરશે રોકાણ. નવી કંપનીનું નામ હશે જીઓ બ્લેક રોક. અનુમાન પ્રમાણે રહ્યા નેસ્લે ઇન્ડિયાના પરિણામ. કંપનીનો નફો 35.6% વધીને 698.30 કરોડ પર નોંધાયો. તો કંપનીના માર્જિનમાં જોવા મળ્યો વધારો, છતાં શેર્સમાં 0.2%નો ઘટાડો. નબળા પરિણામ બાદ ટેક મહિન્દ્રામાં મોટો ઘટાડો. શેર લગભગ 3% તૂટ્યો. ત્યાં જ નબળા પરિણામ બાદ એક્સિસ બેંકમાં પણ દબાણ સાથેનો કારોબાર. તો સારા પરિણામ છતાં ટાટા કન્ઝ્યુમરમાં પણ આવ્યો ઘટાડો. આરબીએલ બેંકમાં એમએનએમના ભાગ ખરીદવા પર બંને કંપનીઓએ કરી સ્પષ્ટતા. એમએનએમને 417 કરોડ રૂપિયામાં ખરીદ્યો છે 3.53% ભાગ. મહિન્દ્રાએ કહ્યું 9.99%થી વધારે નહીં, વધારે ભાગીદારી. સમાચાર બાદ એમએનએમમાં આવ્યો 0.6%નો ઘટાડો. અને નેટવેબનું મજબૂત લિસ્ટિંગ. લગભગ 90% પ્રીમિયમ સાથે 500ની ઇશ્યુ પ્રાઇસ સામે એનએસસી પર 947 પર થયો લિસ્ટ. માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટ માસ્ટર્સમાં આપણે વાત કરીશું એલેક્સર ઇક્વિટીઝના દીપન મહેતા સાથે. દીપન, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. જે ફર્સ્ટ ઓબ્વિયસ ક્વેશ્ચન જે મારો આવશે એ છે કે અત્યારની જે માર્કેટ આપણે જોઈ રહ્યા છે, ઇન્ડિયન માર્કેટ્સને જોઈ રહ્યા છે, કઈ રીતના તમે ડિસ્ક્રાઇબ કરશો? કયા સ્ટેજ પર ઇન્ડિયન માર્કેટ્સ છે અત્યારના? ગુડ આફ્ટરનૂન પ્રીતિ. તમારા શો પર ઇન્વાઇટ કરવા માટે ઘણો આભાર. આઈ થિંક આપણે એક નવા ફેઝમાં પહોંચી ગયા છે આ બુલ માર્કેટમાં, અને ઘણા મહિના સુધી એ નવો ફેઝ ચાલશે. ધીસ ફેઝ ઓફ ધ બુલ માર્કેટ વિલ બી મલ્ટી મંથ બુલ માર્કેટ. અને મારા ખ્યાલથી જ્યાં સુધી જે લોકસભાના ઇલેક્શન્સ છે મે 24, ત્યાં સુધી તો આ તેજીનું બજાર સારું જ રહેશે આવી રીતના. અને ધીરે ધીરે આઈ થિંક આ જે ફાઉન્ડેશન બિલ્ડ કર્યું છે છેલ્લા 2-3 વર્ષમાં, એ ફાઉન્ડેશન પર હજી વધારે ગેઇન્સ આપણને મળી શકે છે. આઈ થિંક રેસ્ટ ઓફ 2023 એન્ડ ફર્સ્ટ હાફ ઓફ 2024 ઓલ્સો લુક્સ વેરી પોઝિટિવ ફોર ઇન્ડિયન ઇક્વિટીઝ. અને જે રીતના એફઆઈનો ફ્લોઝ આવી રહ્યા છે માર્કેટમાં, રિટેલ બાઇંગ પણ સારું એવું આવી રહ્યું છે, કોર્પોરેટ નંબર્સ પણ સારા એવા અમને જોવા મળ્યા છે. સો ઓન ધ હોલ આઈ થિંક દેર આર મેની પોઝિટિવ ફેક્ટર્સ એન્ડ આઈ ફીલ દેટ નેક્સ્ટ ફ્યુ મંથ્સ આર ગોઈંગ ટુ બી ધ બેસ્ટ એવર વિચ યુ હેવ સીન ઇન મેની યર્સ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બી કહ્યું છે કે મારા થર્ડ ટર્મમાં, એટલે કે જો 1924ના આપણે ઇલેક્શન્સ જીતે છે તો ઇન્ડિયા વુડ બી વન ઓફ ધ ટોપ 3 ઇકોનોમીઝમાં એનું નામ પણ સામેલ થશે. અને આઈ થિંક તમે જેમ કહ્યું કે જે એક ફંડામેન્ટલ એક બેઝ બનતો જઈ રહ્યો છે, ને જે રીતના આપણા નંબર્સ આવી રહ્યા છે, જે રીતે આપણે જોઈ રહ્યા છે કામકાજ, મે બી વી આર ગોઈંગ ટુવર્ડ્સ ઇટ. પણ કમિંગ બેક ટુ અત્યારના ઇક્વિટી માર્કેટ્સ અને ફિનાન્શિયલ માર્કેટ્સ, અને જે ફર્સ્ટ ક્વાર્ટરના અત્યાર સુધી જે નંબર્સ આવ્યા છે, ને એમાં જે સ્પેશિયલી જે મારે મેન્શન કરવું છે એ છે પ્રાઇવેટ બેંક અને માઇક્રો બેંક્સ. કઈ રીતના અત્યાર સુધીના જે પણ સોફાર નંબર્સ આવ્યા છે, કઈ રીતના તમે જુઓ છો, અને તમને કઈ રીતના ગમે? એક્સિસ બેંક, કોટક મહિન્દ્રા બેંક, બજાજ ફિનાન્સ, બજાજ ફિનસર્વ અને એની અધર બેંક્સ તમને ગમે અહીંયા? પ્રીતિ, આવા બેંકના નંબર્સ તો મેં જિંદગીમાં નથી જોયા. એન્ડ ધીસ કાઇન્ડ ઓફ બ્લુ સ્કાય સિનેરિયો, આટલા સરસ એન્વાયરમેન્ટ, આટલા સરસ નંબર્સ જે આવી રહ્યા છે બેંક્સમાં, એક આપણે કદાચ કોઈ વાર પહેલાં જોયા જ નથી, ફ્રેન્કલી સ્પીકિંગ.
અને જે રીતના આઈ થિંક આગળ જતા પણ એક બે ક્વાર્ટર પણ સારા લાગે છે બધા બેંક્સ માટે અને બધી જ બેંક્સનું પરફોર્મન્સ સારું આવી રહ્યું છે. એક્સિસ બેંક, આઈસીઆઈસીઆઈ બેંક આઈ થિંક હેવ બીન ધી આઉટ પરફોર્મર્સ ઇન ધ પિયર ગ્રુપ. મિડ કેપ બેંક્સમાં ફેડરલ બેંકના નંબર સારા આવ્યા. આઈ થોટ એયુ સ્મોલ ફાઇનાન્સ ઓલ્સો ઇઝ ગુડ. અને શનિવારે જે આઈડીએફસી ફર્સ્ટ બેંક જે અમારી ફેવરેટ બેંક છે વિથ ડિસ્ક્લોઝર વી એન્ડ ક્લાયન્ટ્સ આર ઇન્વેસ્ટેડ એના નંબર્સ અમે લોકોએ વી આર અવેટિંગ ધોઝ નંબર્સ વિથ ગ્રેટ ડીલ ઓફ કીનનેસ. એટલે બેંક્સ એનબીએફસીસ અક્રોસ ધ બોર્ડ આ સૌથી સારો સમય છે એ લોકો માટે. ક્રેડિટ ડિમાન્ડ સ્ટ્રોંગ છે અને એનપીએ માટે જે પ્રોવિઝનિંગ છે એ ઘણું ઓછું છે. સો ઓન ધ હોલ આઈ થિંક ધીસ ઇઝ વન ઓફ ધ લીડરશિપ સેક્ટર્સ અને મારા ખ્યાલથી નિવેશકોએ એટલીસ્ટ 30 થી 35% ઇન્વેસ્ટમેન્ટ બેંક્સ એનબીએફસીસમાં કરવું જોઈએ ઇફ દે એક્સપેક્ટ ધેર પોર્ટફોલિયોઝ ટુ આઉટપરફોર્મ. સિમિલરલી હવે એચડીએફસી બેંક પોસ્ટ મર્જર એચડીએફસી જે પેરેન્ટ કંપની હતી એ એચડીએફસી બેંકમાં હવે મર્જ થઈ ગઈ છે. કઈ રીતના તમે એચડીએફસી બેંકનું પરફોર્મન્સ જોઈ રહ્યા છો વિઝ અધર પ્રાઇવેટ બેંક્સ? જો કદાચ એચડીએફસી બેંકના સાઇઝના કારણે અને જે રીતના અમુક એ લોકોનું મર્જરના કારણે અમુક ડિસ્ટ્રપ્શન જે ઇન્ટરનલ થઈ રહ્યું એના કારણે આઈ થિંક થોડો કમ્પેર ટુ ધ પિયર ગ્રુપ થોડો એ લોકોના જે નંબર્સ છે જે વોલ્યુમ ઓફ ગ્રોથ છે કદાચ થોડો સબજ્યુટ દેખાય છે. પણ લોંગ ટર્મ પ્રોસ્પેક્ટ ઘણા સારા છે એચડીએફસી બેંકના અને આઈ થિંક દેર ઇઝ અ સ્કોપ ફોર ધ પ્રાઇસ અર્નિંગ્સ મલ્ટિપલ એન્ડ ધ પ્રાઇસ ટુ બુક ઓલ્સો ટુ બી રી-રેટેડ. આજની તારીખમાં ઇટ ઇઝ ટ્રેડિંગ એટ અ ડિસ્કાઉન્ટ ટુ કોટક, આઈસીઆઈસીઆઈ બેંક એઝ વેલ. And I think that considering the size, cross-selling opportunities, and the overall HDFC Bank track record એટલો જ સરસ છે. So it's going to be a great secular growth story. Secular એટલે દર વર્ષે HDFC Bank you can expect 15 to 18% type of a bottom line growth rate. અને even if જે valuation ratios છે improve નહીં થાય તો you can expect 15-16% return in HDFC Bank for the next 3-4 years or so. અને માઇન્ડ યુ એચડીએફસી બેંક એવી કંપની છે જેમાં તમે મોટું પોઝિશન લઈ શકો છો કારણ કે મોટી બેંક છે ઇટ ઇઝ પાર્ટ ઓફ ધ સેન્સેક્સ નિફ્ટી અને ઇટ્સ નોટ લાઈક અ સ્મોલ કેપ કે તમે થોડું જ જોખમ લઈને કામ કરી શકો છો. યુ કેન ટેક અ બિગ બેટ in HDFC Bank, make it part of your core holdings, and then still expect that it will outperform the Sensex and Nifty. But disclosure over here, we and our clients are invested in HDFC Bank. થિંક કે એચડીએફસી બેંકમાં અત્યારના પીપલ જેને ઇન્વેસ્ટ કરવું હોય અત્યારના એક કરેક્ટ સમય છે? બિલકુલ આઈ થિંક સમય હજી બેંક્સમાં સારો જ છે અને કરેક્શન તો આવતા રહેશે બટ ઓન ધ હોલ આઈ થિંક આવતા 2-3 ક્વાર્ટર બહુ જ સારા લાગે છે બેંક્સ માટે. અને જેમ જેમ આઈ થિંક ઇન્ટરેસ્ટ રેટનું સ્ટેબિલિટી આવતી જશે અને ધારો કે આરબીઆઈ ઇન્ટરેસ્ટ રેટ વધારશે ને એવું જ લાગે છે આઈ થિંક બેંક્સ વિલ ડુ વેરી વેલ. ધ મેઇન થિંગ પ્રીતિ અબાઉટ બેંક્સ ઇઝ કે એ લોકોનું જે એનપીએ પ્રોવિઝનિંગ છે that is very much under control કારણ કે ઇકોનોમી સુધારા પર છે એટલે જ્યારે એનપીએ સાયકલ નેગેટિવ નથી. So I think that's the biggest factor for banks and credit demand also is very strong. આજની તારીખમાં the big industries which require credit જ્યાં આગળ લોન્સની જરૂર છે જેમ કે કેપિટલ ગુડ્સ છે, ઓટોમોબાઈલ્સ છે, રિયલ એસ્ટેટ છે, they are all doing very well એટલે ક્રેડિટની ડિમાન્ડ પણ સારી છે અને એનપીએસ વધતા નથી. એનપીએસ is the biggest cost for the banks per se. So it is best of both worlds for banks at this point of time. એબ્સોલ્યુટલી. જ્યારે ફિનાન્શિયલ માર્કેટની આપણે વાત કરી રહ્યા છીએ અને એક ન્યૂ એન્ટ્રન્ટ છે એસેટ મેનેજમેન્ટ કારોબારમાં જીઓ ફિનાન્શિયલની એન્ટ્રી થઈ ગઈ છે અને હવે બ્લેક રોક ઇઝ બેક ઇન કન્ટ્રીને બંને જણા એક ઇક્વલ ઇન્વેસ્ટમેન્ટ કરશે અને ઇટ વુડ બી કોલ્ડ એઝ જીઓ બ્લેક રોક. કઈ રીતના આ એક જે એન્ટિટી છે એ આખા ફિનાન્શિયલ માર્કેટનું ફેસ લિફ્ટ કરી શકે છે કે બદલી શકે છે? See, I think Geo Finance નો એ આખા NBFC financial services spaceમાં એ મોટી હલચલ કરશે. It will take that entire space by the storm. અને આ જે BlackRock જોડે tie-up છે, it is just one of the many tie-ups. They will do all the financial services business, Preeti, whether it is stock broking, asset management, insurance broking, lending, and lending માં પણ બધું જ કરશે એ લોકો gradually જેમ જેમ એ scale up કરશે એટલે. I think એ સિચ્યુએશન એવી છે કે એક મોટી જાયન્ટ આવી રહી છે ફાઇનાન્શિયલ સર્વિસીસ બિઝનેસમાં અને જ્યારે પણ એ લોકોનું બેઝ એસ્ટાબ્લિશ કરવાની કોશિશ કરશે they will eat some market share from the existing players. એટલે કદાચ 2-3 ક્વાર્ટર્સ 1-2 વર્ષ થોડી પ્રેશર આવી શકે કમ્પેરેટિવ ઇન્ટેન્સિટીના કારણે but the market is expanding and I think that it shouldn't be a problem for everybody to absorb Geo Finance.
અને જીઓ ફાઇનાન્સનું જે મેઇન ઓબ્જેક્ટિવ છે that will be to provide credit and provide financial services to the underbanked or the people or the customers who do not have access, and they will use the entire Reliance network and the Geo Telecom network to grow the business. Absolutely, and that is working out. That will work out to their advantage. પણ દીપન, અત્યારના આપણે જે એક ઇન્ટરેસ્ટિંગ સિનારીઓ જોઈ રહ્યા છીએ. As for example, HDFC got merged in HDFC Bank. Again, parent company got merged. Reliance ની વાત કરીએ તો Reliance થી Reliance Finance અલગ પડી રહ્યું છે અને એક પોતાની એન્ટિટી બનાવી રહ્યું છે. એટલે કે મેજર આપણે એક કોન્સોલિડેશનનો ફેઝ જોઈ રહ્યા છે, માર્કેટમાં તો જોઈ રહ્યા છે, પણ બિઝનેસ વાઇઝ બી આપણે ઘણી બધી ડીલ્સ આવતા જોઈ રહી છે. કઈ રીતના એ એક બેઝ તૈયાર કરી રહ્યો છે, એક good opportunities for the business itself, plus for the investors as well. Yeah, Preeti, consolidation is the way of life, and I think not only banks ma, I think દરેક industry ma ધીરે ધીરે consolidation આપણને જોવા મળ્યું છે, and more importantly, I think more than consolidation, it is the shifting of the from unorganized sector to the organized sector, and that is very positive for the stock markets. કારણ કે gradually the larger companies will get more and more market share, and mainly investors are there in the larger companies, so એ લોકોનો ધારો કે એ લેવલ પર ફાયદો થતો હોય તો automatically એ share price માં reflect થતું જશે. And I expect કે I think more and more we will see such corporate action. આજે આપણે જોયું Mahindra looking at getting a stake into RBL Bank, and લોકોની પણ કોઈ strategy હશે which is not clear at this point of time. અને RBL Bank itself એ લોકો શોધી રહ્યા છે કોઈ માઇક્રોફાઇનાન્સ કંપનીને ટેક ઓવર કરવા માટે. Axis Bank has taken over Citibank retail branches and retail banking business, and they have assimilated it very well. So I think banks ma, NBFC space ma, you will continue to see consolidation. And કારણ કે strong players નું જ કામ છે આની અંદર. You have to raise the money, you have to have the technology platform, distribution network, અને જે રીતના મેન પાવર તમને attract કરવો પડે છે, that has all become very difficult and is a game only of the large players. So I think that we will see more and more of such consolidations within the sector, not just banks but across the board. Absolutely. તમે M&M ને RBL ને ડીલની વાત કરીને આજે ઓફકોર્સ લાસ્ટ વીકમાં આખી ચર્ચામાં રહી છે. કઈ રીતના તમે જુઓ છો? કારણ કે M&Mનો આ કોર બિઝનેસ નથી અને ઘણા બધા ક્વેશ્ચન્સ રેઝ થઈ રહ્યા છે, હજી ક્લેરિફિકેશન નથી આવ્યું કે વાય દે આર ડુઈંગ સો. ઓલ્ધો એટલું ક્લેરિફિકેશન આવ્યું છે કે અમુક પર્સન્ટેજથી ઉપર એ લોકો નહીં જાય, 9.something%ની ઉપર. કઈ રીતના તમે આ ડીલ જોઈ રહ્યા છો અને કેટલી ક્લેરિટી હજી માર્કેટને જોઈ રહી છે? I think yes, definitely it is a bit of a question mark. Why are they buying M&M? Why is M&M buying a stake in RBL? કારણ કે just a strategic stake. આજની તારીખમાં business houses are not able to take over banks. So we are asking the management, I think, કે એ લોકોની strategy શું છે? Perhaps it could be opportunistic as well. કારણ કે પ્રીતિ, RBL Bank is available at a very good valuation. અને છેલ્લા 2-3 ક્વાર્ટરના નંબર પણ ઘણા સારા આવ્યા છે. જે પણ એ લોકો NPA related problems હતા, they have all provided for it. Technology platform પણ સારું છે, and there is considerable growth for RBL Bank to grow its network and grow its business as well. અને કદાચ M&M એમ વિચારે છે કે થોડી बहुत synergies આવી શકે છે between M&M and RBL Bank. અને M&M પાસે M&M Financial Services પણ કંપની છે, which is also very big lender in the vehicle finance space. So maybe they will explore some kind of synergy benefit. And from M&M's point of view, it's not a very large investment, I think. And I'm sure that if they look at it just as a portfolio investment also, it should give very good returns to M&M. And આજની તારીખમાં M&M નું performance ઘણું સારું છે. They are generating thousands of crores of cash flow. So I don't think it's such a big issue that M&M has bought a small stake in RBL Bank. I think the strategy will become clear as we go ahead. Absolutely. The other sector which is parting is the pharma sector. અને સપ્લા જુઓ, ડૉક્ટર રેડ્ડીઝ જુઓ, અને જે પણ નંબર્સ આવ્યા છે અત્યાર સુધીમાં, તમને શું લાગે છે કે આ પાર્ટીમાં પાર્ટિસિપેટ થવું જોઈએ કે દૂરથી જ આપણે નજર રાખવી જોઈએ, વોચ કરવું જોઈએ? જે પણ ફાર્માના નંબર્સ આવ્યા છે અત્યારે, વન ઇઝ ડોક્ટર રેડ્ડી અને સિપ્લા. અને બંનેમાં જે કોમન વસ્તુ એ છે કે એ લોકોની એક બ્લોકબસ્ટર ડ્રગ છે યુએસમાં, રેવલિમિડ, ઇફ આઈ પ્રોનાઉન્સ ઇટ રાઇટ. અને એના કારણે એનું પરફોર્મન્સ ઘણું સારું આવ્યું છે ઇન ડોક્ટર રેડ્ડીઝ એઝ વેલ એઝ ઇન
as well as in Cipla. અને બીજા ઘણા બધા ફાર્મા કંપનીના નંબર્સ આવવાના બાકી છે. સો આઈ વુડ જસ્ટ લાઈક ટુ વેઇટ એન્ડ વોચ, એસ્પેશિયલી સન ફાર્માના નંબર્સ શું આવે છે, લ્યુપિનના શું ફિગર્સ આવે છે. આઈ થિંક લેટ અસ સી હાઉ ધોઝ એકચ્યુઅલી પ્લે આઉટ. અને સિન્જીન છે, આઈ થિંક સિન્જીન ઇઝ નોટ અ ફાર્મા કંપની, ઇટ ઇઝ મોર ઓફ અ કોન્ટ્રાક્ટ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. એ લોકોનું બિઝનેસ મોડલ કમ્પ્લીટલી ડિફરન્ટ છે. એન્ડ લાસ્ટ 2-3 quarters they have done very well because of the cost arbitrage. એટલે એ લોકોના જે રિસર્ચ સાયન્ટિસ્ટ છે ફોર contract research and other related services, they're available at a much lower price than globally. And that's a very good business model which they are exploring. So let's just wait and watch. And a doctor in a Siplapan, I think we are seeing very good numbers because of one particular drug. And a gem, more and more competition will come in that particular generic drug. We may see more of flattening out of the performance. I think it's a cancer drug if I'm not mistaken. પણ જે બીજો જે એક સેક્ટર છે જેના નંબર્સ આપણે આવ્યા છે ટાટા કન્ઝ્યુમર અને આ સ્પેસ એફએમસીજી સ્પેસ કઈ રીતના તમે જોઈ રહ્યા છો? ડુ યુ ફીલ કે એક્સપેક્ટેશન કરતાં એક સારા નંબર્સ આવી રહ્યા છે ને બિંગ હવે રેની જે રેન મોન્સૂન એક સારી રીતે પ્રોગ્રેસ થઈ રહ્યું છે, તમને શું વધારે આશા છે આ સેક્ટર તરફથી અને કયા કાઉન્ટર્સ ગમશે? Yeah, Preeti, I think FMCG, I've been pretty surprised. Numbers ઘણા સારા આવ્યા છે, not just Tata Consumer, but Jyoti Laboratory number પણ ઘણા સારા આવ્યા છે. અને ધીરે ધીરે વોલ્યુમ ગ્રોથ પણ પિકઅપ થઈ જશે આ સેક્ટર માટે. ઘણા ક્વાર્ટર્સથી entire FMCG industry had been going slow on advertising, so they will pump up advertising and push the volumes now that raw material costs have come under control. But it's just કે valuation એટલો વધારે છે આ બધા સેક્ટરમાં. And we feel that the risk return ratio is far better in some of the other cyclical industries, could be bank, could be auto, could be capital goods, real estate. And ધારો કે તમને consumer spending you want to write that particular investment theme, so hospitality છે, aviation છે, I think those also sectors should do very well. Retail also should do very well going ahead. Tighten the numbers, I'm looking for how they come out over there. So there are many opportunities to play rising domestic consumption and not just FMCG. કારણ કે FMCGમાં ઘણા બધા categories have become quite mature. એટલે I'm not getting a complete feeling, a very strong conviction that is where we should be overweighted. Absolutely. So we'll wait and watch અને બીજા પણ આપણે નંબર્સ પર ધ્યાન રાખીશું. હજી તો રિઝલ્ટ સિઝન હેઝ જસ્ટ બિગન. પણ એ સાથે જ એક બ્રેક લેવાનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું અને આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
માર્કેટ માસ્ટર્સમાં બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ એલિક્સિર ઇક્વિટીઝના દીપન મહેતા સાથે. દીપન, એક બીજો જે ઇન્ટરેસ્ટિંગ સેક્ટર છે આઈટી એઝ અ સેક્ટર, અને આપણે ઘણી વખત એની ચર્ચા કરી છે. બિઝનેસ વાઇઝ વી નો કે કઈ રીતની ડિફિકલ્ટીઝ થ્રુ એ લોકો પસાર થઈ રહ્યા છે, પણ ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ શું અત્યારના એક કરેક્ટ સમય છે વેલ્યુએશન વાઇઝ, ટાઈમ કરેક્શન વાઇઝ તમે ક્યાં વધારે કરેક્શન જોઈ રહ્યા છો લાર્જ, મિડ અને સ્મોલ કેપ સ્પેસમાં? જો પ્રીતિ, આઈ થિંક અમારો વ્યૂ આઈટી પર થોડો નેગેટિવ છે અને આ સમયે ખરીદવાનું વિચાર નથી આવતો. એનું કારણ એ છે કે હજી એકાદ બે ક્વાર્ટર નંબર્સ કદાચ સ્ટ્રેસમાં આવી શકે છે અને યુ કુડ હેવ નેગેટિવ સરપ્રાઇઝીસ, જેમ આપણે જોયા ટેક મહિન્દ્રામાં એઝ વેલ. અને વેલ્યુએશન પણ એટલા કંઈ સસ્તા છે નહીં ટુ અકાઉન્ટ ફોર ફર્ધર એક્સટેન્ડેડ પીરિયડ ઓફ demand depression. So I would just be a bit cautious in IT. And as I said, I think we discussed banks, capital goods, auto, retail, real estate. એટલા બધા સારા સેક્ટર્સ છે આપણને ઇન્વેસ્ટ કરવા માટે જ્યાં આગળ ક્લિયર વિઝિબિલિટી ઓફ અર્નિંગ્સ છે, જ્યાં આગળ there is good traction, સારા એવા ઇન્વેસ્ટરના પૈસા આવી રહ્યા છે. તો there are so many positive sectors to invest in where we want to focus on rather than software, જ્યાં હજી થોડું ક્લેરિટી છે નહીં as to how the demand is going to go. અને અમુક જે કંપનીના નંબર્સ આવ્યા છે જેમ કે એમ્ફોસિસ છે, ટેક મહિન્દ્રા છે, ઇન્ફોસિસ છે, આઈ થિંક નંબર્સ આર વેરી ડિસઅપોઇન્ટિંગ અને કદાચ આઈ થિંક એક બે ક્વાર્ટર પણ ત્યાં આગળ વીકનેસ આવી શકે છે. એવું નથી કે these stocks have corrected by a huge margin to provide some margin of safety. So I would like to avoid technology at this point of time. નેક્સ્ટ હમણાં આપણે જોઈ રહ્યા છીએ લોટ ઓફ ન્યૂ આઈપીઓઝ આવી રહ્યા છે અને ન્યૂ બિઝનેસીસમાં ઘણું બધું રોકાણ આવી રહ્યું છે અને લિક્વિડિટીનો હજી પણ આપણને પ્રોબ્લેમ નથી ઇન્ડિયન માર્કેટ્સમાં, ઇન્ડિયન ઇન્વેસ્ટર્સમાં. અને ધ વે દે આર ગેટિંગ લિસ્ટેડ ખાસા એવા પ્રીમિયમ પર લિસ્ટ થઈ રહ્યા છે. આ જે એક માર્કેટ છે એમાં તમે કોઈ જોઈ રહ્યા છો કોઈ ઓપોર્ચ્યુનિટીઝ અને કોઈ એવા રિસન્ટ ઇશ્યુઝ જે તમને ઇન્ટરેસ્ટ કરતા હોય? નોટ really, પ્રીતિ. અમે લોકો આઈપીઓ માર્કેટ ફોલો નથી કરતા કારણ કે એવું કંઈ ખાસ એલોકેશન મળતું નથી એચએનઆઈઝને અને ઓન લિસ્ટિંગ પણ sometimes the stock prices tend to get highly overvalued. So best time to look at IPOs would be 12 months down the line, જ્યારે આખું ટ્રેડિંગ જે ફ્રેન્ઝી છે સેટલ થઈ જાય અને we have seen at least 3-4 quarters of the performance of the company and we have understood the business model better, there's better investor communication, and then perhaps take a more informed call. So generally we avoid IPOs per se. And જે small investors છે, certainly they should go for IPOs. And good company IPOs is a good way to start building a good new portfolio. એક લાસ્ટ ક્વેશ્ચન, ક્વિક ક્વેશ્ચન, મારી પાસે સમય ઓછો છે, પણ ગવર્મેન્ટે આરવીએનએલમાં પણ ઓએફએસ અનાઉન્સ કર્યું છે. હાઉ રેલવે સ્ટોક્સ તમને અત્યારે ઇન્ટરેસ્ટ કરે અને આ પીએસયુ સેગમેન્ટમાં તમને કોઈ ગમે આઈઆરએફસી, આરવીએનએલ જેવા કાઉન્ટર્સ? I think all railway related companies are doing very well. RNVL, IRFC, I think all of them have got some more appreciation to go. And જે રીતના capital spending થઈ રહ્યું છે રેલવેઝમાં, I think these companies will benefit significantly. I know કે રેલવે કંપનીના સ્ટોક બધા થોડા વધી ગયા છે, but at correction I think it may make a good entry point. Okay, on that note, દીપન, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, આપના વેલ્યુએબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.